भवतु सहनौ भुनक्तु सह वीर्यंकरवावहे तेजस्विनावधीतमस्तु मा विद्विषावहे। ओम शांति शांति शांति। ओम भद्रं कर्णे शृणुयाम देवाः भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैः सुष्ठुवागुंसस्तनुभिः व्यशेम देवहितं यदायुः। स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। ओम शांति शांति शांति। ओम नमो ब्रह्मादिभ्यो ब्रह्म विद्या संप्रदाय कर्तृभ्यो वंश ऋषिभ्यो महद्भ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहितः प्रज्ञान घनः प्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि। ओम शांति शांति शांतिः। श्रुति स्मृति पुराणानां आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बाधरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। ओवरसाइट श्लोक अनादा विह संसारे अनादा विह संसारे संचिताः कर्मकोटयः संचिताः कर्मकोटयः अनेन विलं याति अनेन विलयं याति शुद्धो धर्मो विवर्धते शुद्धो धर्मो विवर्धते। अनादाविव संसारे संचिता कर्मकोटयः अनादाविव संसारे संचिता कर्मकोटयः अनेन विलयं यान्ति शुद्धो धर्मो विवर्धते अनेन विलयं यान्ति शुद्धो धर्मो विवर्धते। अनादौ इह संसारे इह अनादौ संसारे आ अनादि संसार मा संचिता कर्मकोटयः ओके संचित करेला उपार्जित करेला अनेक कर्म कोटि એટલે अनंत कर्म भेगा करेला अनेक कर्म फलो अनेन विलयम याति अनाथी विलय पामे अर्थात आत्मज्ञान थवाथी समाधि थी ए विलय पामे छे विलयम यान्ति एनो नाश थाय छे अने शुद्धो धर्मो विवर्धते अने शुद्ध धर्म अर्थात पुण्य शुद्ध पुण्यनी वृद्धि थाय छे। अनादि संसार मा भेगा थयेला संचित कर्मो अनंत संचित कर्मो नाश पामे छे अने जेने लईने અને અને શું થાય છે કર્મ નાશ પામે છે અને પછી જે સમાધિ હોય છે એનાથી શુદ્ધ ધર્મનો વિલય અરે વિવર્ધતે એની વૃદ્ધિ થાય છે। આગલા શ્લોકમાં આપણે જોયું
నిదిధ్యాసన్ అథవా సమాధిను ప్రయోజన్ సుష్ నిదిధ్యాసన్ అథవా సమాధిను ఏకజ్ ప్రయోజన్ જેને કહીને હેબિચ્યુઅલ એરર અથવા તો જે દેહાત્મ બુદ્ધિ છે શાસ્ત્રની ભાષામાં કહીએ તો જે વિપરીત ભાવના છે એને દૂર કરવી એ એનું મુખ્ય પ્રયોજન છે. અનાદિકાળથી જન્મો જન્માંતરથી મેં મારી જાતને જીવ માની લીધો છે, મેં મારી જાતને એક સંસારી માની લીધો છે, એક બદ્ધ દુઃખી માની લીધો છે. અનાદિકાળથી હું એવું માનીને ચાલુ છું, વિષયોમાંથી મને સુખ મળશે, ભોગ કરવાથી મને સુખ મળશે. એટલે સ્વાભાવિક રીતે બાહ્ય જગતમાં ભોગ દ્રષ્ટિ રહેલી છે, બાહ્ય જગત પ્રત્યે એક રાગ અને દ્વેષ પ્રેરિત એવી દ્રષ્ટિ છે કે બાહ્ય જગત મને સુખી અને દુઃખી કરે છે. મારા સુખ દુઃખનું કારણ દુનિયા છે, એટલા માટે દુનિયાના પરિવર્તન કરવામાં આપણે મશગુલ હઈએ છીએ. દુનિયાનું પરિવર્તન એટલે મારા જીવનના આસપાસના સંજોગો બદલવામાં, મારી આસપાસની વસ્તુઓ બદલવામાં, મારી આસપાસના લોકોના સંબંધો સાથેના ફેરફાર કરવામાં નિરંતર માણસ એમાં જ વ્યસ્ત હોય છે. જેને અંગ્રેજીમાં કહીએ ને રિસ્ટ્રક્ચરિંગ ધ વર્લ્ડ આઉટસાઇડ, બહારના જગતનું ફરી માળખોનો પુનર્રચના પુનર્ઘટન એ જ માણસ નિરંતર કર્યા કરતો હોય છે. આ સ્વાભાવિક છે, જન્મથી જ છે. સ્વાભાવિક એટલે જન્મથી જ આવ્યું છે. પહેલા પણ મેં કહ્યું છે તેમ કે બાળક નાનપણથી સુખી થવા માટે રમકડા જ શોધે છે. કોઈ એની મમ્મી એને કહેતી નથી બેટા તું રમકડા રમીશ, ઢીંગલી રમીશ તો સુખી થઈશ. એને એવો કોઈ ઉપદેશ આપવો પડતો નથી, પણ એને નાનપણથી જ એવું છે કે હું સુખી તો જ થઈશ જો મને આ મળશે તો. એટલે તો એ રડે, કકળાટ કરે બાળક, એટલે તો બાળક જીદ કરે, એટલે તો બાળક જેને કે ત્રાગા કરે નાનપણથી, ચોકલેટમાં, રમકડામાં, મિત્રો સાથે કુદાકુદ કરવામાં એને સુખ દેખાય છે. બાહ્ય જગતની પુનર્રચનામાં મારું સુખ સમાયેલું છે એવું એ માનીને ચાલે છે. આ કેટલાથી કેટલા જન્મથી છે. અને વિપરીત ભાવના, જગતને સત્ય માનવું, પોતાની જાતને એક જીવ રૂપે માનવું. આ જીવ એટલે અલ્પત્વનો ભાવ, સ્વ પ્રત્યે અલ્પત્વનો ભાવ, સ્વ પ્રત્યે હીનતાનો ભાવ, સ્વ પ્રત્યે ઉણપનો ભાવ, આવો ભાવ પોતાના પ્રત્યે હો, આ જીવનું લક્ષણ છે. ઈશ્વર મારાથી ભિન્ન છે એવું માનીને જ ચાલવું આ પણ જીવનું લક્ષણ છે. જગત સત્ય છે, સત્ય એટલે મારા માટે સુખી થવાનું સાધન છે, અને અત્યારે મને જગત દુખી કરે છે. આ સમજણથી જ ચાલે છે. સાદી ભાષામાં કહીએ ને, આમ તો એ વ્યાખ્યા બરાબર નથી, પણ સમજાવવા માટે કહીએ, જગત બ્રહ્મ સત્યમ જગન મિથ્યા જીવો બ્રહ્મૈવના પર. આ વાક્યનો અર્થ શું છે? જગત મિથ્યા છે એટલે શું? જગત મને ક્યારેય પૂર્ણતા અપાવી શકશે નહીં. આ સમજણ આમ તો વૈરાગ્યથી આવી જાય, સમજણથી આવી જાય, વિવેકથી આવી જાય, પણ કહી શકાય. આ જે વિપરીત ભાવના છે જેને અંગ્રેજીમાં હેબિચ્યુઅલ એરર કહેવાય, અથવા તો આધુનિક માનસ શાસ્ત્રની ભાષામાં કહીએ તો એને અનકોન્શિયસ કહેવાય, અજ્ઞાત મન કહેવાય, જેને સંસ્કારો કહી શકાય, જેને વાસનાઓ કહી શકાય, એ જન્મો જન્માંતરની વાસનાઓ મારા પર હાવી થઈ ગયા છે. જ્ઞાન હોવા છતાં પણ આદત પડી ગઈ છે. કોઈ પણ વસ્તુ આદત હોય કે જે ટેવ પડી ગઈ હોય એ હાવી થઈ ગઈ. માણસને ચાલતા હાલતા ખાવાની ટેવ હોય, જો જમવામાં શિસ્ત ન હોય, ઉઠવા બેસવામાં શિસ્ત ન હોય,
વાણીમાં શિસ્ત ન હોય તો શું થાય? ઘણા માણસો આવું નક્કી કરે કે આજે હું ઉપવાસ કરીશ. ઉપવાસ હોય પણ ત્યાંથી ચાલતા જતા જ ફ્રીજ ખોલ્યું હોય, મોડા પેક કરતું કઈક નાખી, પછી યાદ આવે કે આજે તો 11 હતી, પછી યાદ આવે કે આજે તો ઉપવાસ કર્યો હતો, એ પછી યાદ આવે. પણ એમ ના યાદ આવે. આ બધું આદત કહેવાય, ટેવ કહેવાય, હેબિચ્યુઅલ એરર. બોલવાની બહુ ટેવ હોય, મૌન રાખ્યું હોય ને પાછું બોલાઈ જાય. કોઈ પણ નિયમ આપણે પાળવાની શરૂઆત કરીએ ને ત્યારે આપણે જ નક્કી કર્યું છે કે મારે આવું કરવું છે, સમજી વિચારીને નક્કી કર્યું છે કે મારા માટે આ હિતકારી છે, મારી જીવન સાધના માટે કે જેના માટે, એ તમે જાતે નક્કી કર્યું છે. પણ છતાં પણ જ્યારે તમે એ પાળવાની શરૂઆત કરો તો જૂની ટેવો તમારો કબજો જમા. એવી જ રીતે જ્ઞાન હોવા છતાં પણ, સ્પષ્ટ સમજણ પડી ગઈ હોવા છતાં પણ, દેહ ભાવના, જીવ ભાવના, સંસાર પ્રત્યેની સત્યત્વની ભાવના એ બધું કબજો લઈ લેતી હોય છે. એને દૂર કરવા માટે નિધિધ્યાસન છે. આવું કયા પછી નિધિધ્યાસન અને સમાધિનું ફળ કહ્યું કે આ પૂર્ણાનંદની પ્રાપ્તિ છે. પણ સંસારના દ્રષ્ટિકોણથી, અથવા તો જેને કહીએ કે કર્મ અને કર્મફળના દ્રષ્ટિકોણથી, એનું ફળ શું છે? મારા જીવનમાં મને જ્ઞાન થાય તો શું ફળ મળે? સામાન્ય રીતે સંસારની વ્યાખ્યા લોકો એવી સમજે છે, પુનરપિ જનનમ પુનરપિ મરણ, પુનરપિ જનની જઠરે શયન, વારંવાર જન્મ થવો અને વારંવાર મરણ થવું, એનું નામ જ સંસાર ચક્ર છે. એ જન્મ અને મરણ એટલા બધા છે કે જેને એના માટે શબ્દ છે સંસાર સાગર. સંસાર નામનો ખરેખર કોઈ સાગર નથી, એવું નથી કે દરિયો છે, અને એવું નથી ચક્ર છે. એને ચક્ર શા માટે કહેવામાં આવ્યું છે કે ચક્ર એટલે જેમ ગોળ હોય એનો કઈ છેડો ના હોય, એની કોઈ શરૂઆત આપણને ના દેખાય, એને એને ચક્ર કહે. એમ ક્યાંથી શરૂ થયું ને ક્યારે પૂરું થશે એનો અંત ન આવે એવું નથી, એટલા માટે એને સંસાર ચક્ર કહ્યું છે. કેમ એને કહ્યું અંત નથી? જરાક સમજો. અનાદિ કાળથી આ જીવ ભાવ છે. કેમ છે? એનું નામ જ, એનો જવાબ નથી, એનું નામ જ માયા છે. જે ચૈતન્ય, દાખલો આપીને સમજાવું તો, ઘડામાં રહેલું ઘટાકાશ, ઘડાની અંદર રહેલું આકાશ, કુંભારે ઘડો બનાવ્યો ને એમાં અવકાશ આવ્યું જાણે કે, અને એ ઘટાકાશ એવું માની લે કે હું તો 2 લિટરનો જ છું, જ્યારે અવકાશ અનંત છે. ધ સ્પેસ ઓબટેનિંગ ઇન ધ પોટ થિંક્સ આઈ એમ ઓનલી 2 લિટર સ્પેસ. That is just ignorance. Why and how? No answer. કેમ મારી જાતને મેં આવું માની લીધું? એવી જ રીતે સૂક્ષ્મ શરીરમાં જાણે કે પ્રતિબિંબિત થતું, સૂક્ષ્મ શરીરમાં પ્રગટ થતું ચૈતન્ય એવું માની બેસે છે કે હું આ જ સાઈઝનું છું, આ જ મારા માપદંડ છે, હું આવો જ છું કે આવી જ છું, એ સ્થૂળ શરીર સાથેના તાદાત્મ્યને લીધે માની બેસે. એ જીવ છે અને આ જીવત્વ અનાદિકાળ છે. હવે એ જીવપણું જે છે મારું, જીવપણું એટલે શું? અલ્પતા. જીવપણું એટલે દુઃખીપણું. જીવપણું એટલે ઉણપનો ભાવ, અધુરપનો ભાવ, ઓછપનો ભાવ, નિરંતર કંઈક ઓછું છે મારામાં એવો ભાવને જીવ કહે છે. હવે આ જે ઓછપ છે મારામાં, સ્વકેન્દ્રી, હું કેન્દ્રી જે ઉણપનો ભાવ છે, એ મને જે સ્વીકાર્ય, જેમ હું દુખી છું એ મને જ સ્વીકાર્ય નથી, અને એ કારણ કે એ મારા માટે અસ્વાભાવિક છે.
कई वस्तु मानस ने अस्वीकार्य बने, जे वस्तु ए मानस माटे अस्वाभाविक होय, जे वस्तु एना माटे साहजिक ना होय एने अस्वीकार्य, बाकीनु बधु जे साहजिक होय ए स्वीकार्य छे, जे साहजिक नथी ए ज अस्वीकार्य। अंडरस्टेन्ड दैट। अपना शरीर नु लक्षण शू छे? तमने ताव आवे क्यारे, मांदा पड़ो क्यारे? जारे शरीर नी अंदर कंईक असाहजिक जीवाणु प्रवेशे, त्यारे बाह्य जीवाणु शरीर में प्रवेशे त्यारे शरीर ने ताव आवे। केम? के शरीर ना जे श्वेत कणो छे एने मारी नाखवा ने दूर करवा माटे प्रयत्नशील थाय। WBC फाइट सिट आउट, कारण के शरीर नी अंदर बाह्य जीवाणु प्रवेश छे अने ए स्थिति आपड़ा माटे असाहजिक छे, एने मांदा पड़या के। मांदगी एटले शुं? कहीं पण असाहजिक अवस्था जे हमेशा आगंतुक। साहजिक अवस्था स्वाभाविक, हवे आ आगंतुक होय अने अस्वाभाविक छे एटले मने अस्वीकार्य छे, मारू आखू शरीर मारी जातने एमांथी छोड़ावा माटे प्रयत्न कर्या करे छे, एना माटे पुरुषार्थ करे छे के केम करीने हुं आमांथी छूटू। अने એટલા માટે જ્યારે આપણા શ્વેત કણો હારતા હોય એ બાહ્ય જીવાણુની સામે શ્વેત કણોની ક્ષમતા ઓછી હોય ત્યારે તાવ આવે, અને જ્યારે એ બાહ્ય જીવાણુને નાશ કરી દીધો અને એ આપણો સ્વસ્થતા પ્રાપ્ત થઈ ગઈ ત્યારે આપણને કોઈ સમસ્યા જ નથી, આપણને કોઈ ફરિયાદ જ નથી। कोई मानस, स्वामी दयान जी बहु सरस एक दाखलो आपता, कोई मानस डॉक्टर पासे जईने आवी फरियाद करे, डॉक्टर ने कहे के भया के तबियत बतावा, तो के शू थाय छे, तो के कई नहीं। पेलो के माथू दुखे, तो के ना। आंख में कई तकलीफ, तो के ना। आजकल ओमिक्रोन आयो छे, तो कोविड ने लीधे गळा में कई थाय छे, तो के ना। तो के भी पेट में कई तकलीफ छे, झड़ा उल्टी छे, तो के ना। कमर दुखे छे, तो के ना। सांधा दुखे छे, तो के ना। तो के थाय छे शुं? तो के कई न थतो। एटले तमे बतावाय, तो के हा आवुं। ज्यारे के डॉक्टर पोते एक मिनिट विचार में पड़ी जाए એટલે જેને સૌરાષ્ટ્રની ભાષા કહે ને, ડોક્ટર પોતે ગુમરો ખાઈ જાય, એટલે કહેને હું કેમ? ડોક્ટર કહેશે કે એવું કરો, હા તમારા દવા છે ને પેલા મારા મલ્ટી સ્પેશિયાલિટી ક્લિનિક હોય ને, તો કે તમે ચોથે માળ ફરાણા સાહેબ ને મળો। કોણ છે? તો કે મગજના ડોક્ટર છે, તમને તમારામાં કઈક સાયકોલોજીકલ પ્રોબ્લેમ છે। તબિયત ની ફરિયાદ કોણ કરશે જ્યારે શરીર અસ્વસ્થ હોય? તો એમ તમે વિચાર કરો કે આપણે ફરિયાદ શેની કરીએ છીએ? કોઈ માણસ સ્વામીજી પાસે જઈને કે ભગવાનના મંદિરમાં જઈને એમ કે ભગવાન કંઈક કરો, બહુ થયો ભગવાન, પ્લીઝ કંઈક કર, આજકાલ હું બહુ સુખી છું, થોડું દુઃખ આવવા દે, એવું કઈ કહે છે? મને બહુ સુખ થાય છે એટલે મને ચિંતા થાય છે, હું સુખી કેમ છું? એવું ના કહી શકે। ભગવાન પાસે જઈને ફરિયાદ શેની છે? કે ભગવાન હું દુખી છું। એ જે દુખીપણું છે હું પર, એ અસાહજિક છે। શેના જેવું છે? જે ગઈકાલે અંગ્રેજી ક્લાસમાં મેં દાખલો આપ્યો ને, કે ગમે એટલી ઉતાવળ હોય ચાલવાની પહોંચવાની, પણ બૂટમાં કાંકરી, એક નાની ઝીણી કાંકરી ઘૂસી ગઈ, તમે જાડા મોજા પહેર્યા હો, નહીવત એ છે એવો ખ્યાલ આવતો, પણ એ તમને પહેરીને ચાલવું ગમશે,
ગમે એટલી ઉતાવળ હશે, ઉભા રહીને ભૂટકાળીને કાંકરી ખંકરીને પછી જ પેલો માણસ આગળ જશે. એમ માં હું દુખી છું એ મારા માટે અસાહજિક છે, ગમે એમ કરીને મારે મારા દુઃખને છોડવું છે, દુઃખમાંથી મુક્ત થઈ જવું છે. હવે ત્યાં હવે અહીંયા માયાનું કાર્ય આવે છે. પહેલું કાર્ય એ છે કે આવરણ શક્તિ, કે મને હું દુખી છું એવી ભ્રાંતિ પેદા કરી. ખરેખર તો હું સચ્ચિદાનંદ છું, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ છું ખરેખર, પણ એવો ખ્યાલ ઉભો થયો કે ભાઈ હું દુખી છું. આ દુખીપણું એકવાર આવી ગયું મારામાં સ્વકેન્દ્રી વિક્ષેપ શક્તિને લીધે, હું જે નથી તે મારી જાતને માની બેસું. આવો જ ખ્યાલ જગત વિશે ઉભો થાય, શું કે જગત મને સુખી કરશે. મૂળભૂત રીતે દ્વિવિધ વિપરીત ભાવના છે, આમ તો ત્રિવિધ છે. હું અલ્પ છું, હું દુખી છું એક, બીજું જગત મને સુખી કરશે અને જગતને લીધે જ હું દુખી છું, અને ત્રીજું ઈશ્વર મારાથી જુદો છે, ક્યાંક બેઠો છે, ક્યાં ઉપર, હે ભગવાન લોકો ઉપર જોયે. આ ત્રણ વિપરીત ભાવના શરૂઆતમાં આપણે ચર્ચા કરી છે માયાની બંને શક્તિની, આવરણ શક્તિ અને વિક્ષેપ શક્તિની. આ ચેપ્ટરના શરૂઆતની અંદર એ વિક્ષેપ શક્તિથી આ બીજા લેવલની ભ્રાંતિ ઉભી થાય છે. અને જેમ મેં હમણાં કહ્યું તેમ મારી આ સ્થિતિ મારા માટે અસ્વીકાર્ય છે, મારે નિવૃત્તિ જોઈએ છે, એમાંથી છૂટવું છે ગમે એમ કરીને, એમાંથી કર્મનો ઉદય થાય છે. કયા પ્રકારનો કર્મ? જેમ મેં કહ્યું તેમ મારી આસપાસના જગતની પુનર્રચના કરવાનું કર્મ, રિસ્ટ્રક્ચરિંગ ધ વર્લ્ડ અરાઉન્ડ મી, જેથી કરીને હું સુખી થાઉં. દરેક સંબંધની પાછળ, દરેક પઝેશન કઈ વસ્તુ મેળવવાની પાછળ કે કઈ છોડવાની પાછળ બધી ગણતરી આ છે. એટલે યાજ્ઞવલ્કી ઋષિ કહે છે આત્મનસ્તુ કામાય સર્વમિદમ પ્રિયમ ભવતિ, નવિત્તસ્ય કામાય વિત્તમ પ્રિયમ ભવતિ, આત્મનસ્તુ કામાય વિત્તમ પ્રિયમ ભવતિ, ન પુત્રસ્ય કામાય પુત્રઃ પ્રિયો ભવતિ, આત્મનસ્તુ કામાય પુત્રઃ પ્રિયો ભવતિ. પોતાના માટે એટલે મારે મારી જાતને સુખી જોવી છે, મારે મારી જાતને પૂર્ણ જોવી છે. બીજા શબ્દોમાં કહીએ ને, આપણને પોતાની જાતથી જ સંતોષ નથી. હું જેવો છું કે હું જેવી છું એનાથી મને સંતોષ નથી. છેવટે કઈ ના હોય એને ગુજરાતીમાં કહીએ પેટ છોડીને પીડા ઉભા કરવાના ધંધા છે બધા. કઈ ના હોય તો બસ ભગવાન આ સંસારમાંથી છોડાય દે, મને તારી પાસે લઈ લે. આ એક નવી ભ્રાંતિ છે. આ ત્રીજી, પહેલા બે સમજ પડી કે સંસારમાં સુખ નથી, પણ મારે તારી પાસે આવી જવું છે, મારે તારા દર્શન કરવા છે, મારે તને પામવો છે. આ બધી વિપરીત ભાવના ને લીધે કર્મ ઉત્પન્ન થાય છે, અને એ અનાદિકાળથી જીવાત્મા કર્મ કરી રહ્યો છે, માટે કર્મના ફળો પણ અનાદિકાળથી ભેગા થયેલા છે, અને માટે કેટલા છે? અનંત છે. હવે કર્મના પરિણામને જરાક ધ્યાનથી સાંભળો. આપણે કર્મનું પરિણામ અથવા તો કર્મની અસરને સંસ્કૃત ભાષામાં અને આપણી બધી જ ભાષાઓમાં એને કર્મ ફળ કહ્યું છે. એ બરાબર ફળ જેવું જ છે. ફળના બે લક્ષણો, કોઈ પણ ફળ એક સમય પછી સડી નકામું થઈ જાય, જેને કે અંગ્રેજીમાં
ફળો એક ગામથી બીજે ગામ કે એક દેશથી બીજે દેશ મોકલતા હોય ને તો લખે ફ્રૂટ્સ પેરિશેબલ મૂવ ફાસ્ટ, એનો પેરિશેબલ એટલે શું, આ નાશ થઈ જશે, આ બગડી જશે, સડી જશે, જલ્દી આગળ જવા દો, જલ્દી જવા દો, એના માટે લખ્યું હોય લોકો ફ્રૂટ્સ માટે ખાસ. ફળનું આ લક્ષણ છે, કેમ કાયમી રહી જ ના શકે. તમે ગમે એટલા રેફ્રિજરેશનમાં રાખો પણ અમુક સમય પછી એમાં પરિવર્તન આવે જ અને એના જેવું ના, કમસે કમ એને જેમ તાજા ખાઈએ ને જે એનો સ્વાદ આવે ને એ તમને આવે જ. અમે આશ્રમમાં આપણે નાનું શાકભાજીનો બધો બગીચો છે તો ધન્યાજી ઘણી વાર એવું સરસ પ્લાનિંગ કરે કે રીંગણનું શાક કે દૂધીનું કે તુરિયાનું શાક હોય તો આમ 6 વાગે સાંજે જમવાનું હોય તો 5:30 5:30 જ છૂટ તોડાયા હોય ફ્રૂટ શાક, અને સીધું થઈને થાળી ગરમ આવે સીધું, એનો આખો સ્વાદ જુદો છે. તમને પાસે જે એકદમ મીઠા લાગે તમને અને બજારમાંથી જયારે લાયા હઈએ ને કે તાજા છે પણ એનો સ્વાદ જુદો આવે, એટલું પરિવર્તન તો આવે આવે ને આવે જ. એ ફળ એનું લક્ષણ છે. કોઈ પણ ફળ હોય એ હંમેશા પરિવર્તનશીલ હોય ને એક દિવસ નાશ પામે, એમ કોઈ પણ કર્મ ફળ છે એ પરિવર્તનશીલ છે અને નાશ પામનાર છે. આના પરથી એક વધારાની વાત કહી દઉં, આપણા જીવનમાં જયારે દીર્ઘ સમય સુધી સુખ આવે છે તો આપણે માનીને જ એવું ચાલીએ છીએ કે જવાનું જ નથી તો કાયમી રહેશે જ અને રહેવું જ જોઈએ. જરા કંઈક સારું આવ્યું, સંતાન સુખ આવ્યું કે પછી પૈસાનું સુખ આવ્યું કે ઘરનું સુખ આવ્યું, કંઈક તો આવું જ રહેવું જ જોઈએ કાયમ અને રહેશે જ એવું માનીને ચાલીએ, અને જરાક એમાં પરિવર્તન આવે એટલે આપણે વિક્ષિપ્ત થઈ જાય. એ પુણ્યનું ફળ છે, કાયમી નથી રહેવા પણ એને દુઃખ આવે ત્યારે એવું માનીએ છીએ કે જવાનું જ નથી, સ્વામીજી આનો અંત જ નથી આવો. એમાં તો લોકો સુસાઇડ કરી નાખે, આપઘાત કેમ કરે છે માણસ, એના પાયામાં એવી માન્યતા છે કે આ મારું દુઃખ દૂર થવાનું જ નથી અને હવે હું પૂરું કરું. એનીવે કર્મફળ અનિત્ય છે. ફલગુતયા લીનમ અદર્શનમ ગચ્છતિ ઇતિ ફલમ, એની વ્યાખ્યા છે. એક દિવસ અદ્રશ્ય છે, દેખાશે નહીં. શેના જેવું છે, આપણે મોટું ચીકુ લઈએ ને, આમ ચીકુની સિઝનમાં આવડા મોટા ટેનિસ બોલ જેવડું ચીકુ તમને કોઈ આપે, 5 દિવસ પછી જુઓ ને તો એ ચીકુ બટાકા જેટલું થઈ ગયું, અને બીજા 5 દિવસ પછી દમ આલુ બની ગયું, આટલું એ ચીકુ આટલું નાનું થઈ ગયું હોય. ધીરે ધીરે અદર્શનમ ગચ્છતિ લીનમ ગચ્છતિ, લય પામી જાય. કર્મફળ એવું છે. બીજું સાંભળો, કર્મફળ આ પણ જીવન ઉપયોગી સમજવાની વસ્તુ છે. આ એક આ જીવન ઉપયોગી છે, યાદ રાખો કે આનો અંત આવશે. અંગ્રેજીમાં કહે ને ઇવન ધીસ વિલ પાસ અવે, એક દિવસ આ રહેવાનું નથી. ભલે સારું હોય કે ખરાબ, સુખકારી હોય કે દુઃખકારી, અનુકૂળ હોય કે પ્રતિકૂળ, એ બધાનો અંત આવી જ જવાનો છે એક દિવસ. અચ્છા બીજું સાંભળો, આપણે ગુજરાતમાં કેરી બહુ ખાઈ અને કેરીની સિઝન આવે એટલે બધા એક વાડીવાળો રાખે કે ત્યાંથી ખાસ લાવે, એક જ વાડીવાળા ત્યાંથી કેરીઓ આવતી હોય, અને ઘણીવાર પોતાનો બગીચો હોય તો આપણે વાડી પરથી આંબા પરથી ઉતારીએ. પણ તમે એક વસ્તુ જોઈ છે, એક જ આંબા પર મોર આવવાની શરૂઆત પણ એક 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 સમયે થાય ને અમુક સમય સુધી ચાલુ હોય છે, આંબા પર મોર આવે
મોર આવ્યા પછી અમુક જ મોરમાં કેરીનો મરવો ફૂટે છે અને એની સીઝન પાકવાની ઉતારવા લાયક કેરીની સીઝન મહિનો દોઢ મહિનો ચાલે. એક ફળ પહેલું ફળ આવ્યું અને એક દોઢ મહિના સુધી એ આંબા ઉપર ફળ આવ્યા જ કરે. હવે જુઓ આંબાનું મૂળ એક જ છે એટલે જે સેપ જે રસ છે જમીનમાંથી ચૂસીને જે કેરીનું પોષણ કરે છે એક જ છે. હવામાન એક જ છે, એવું નથી કે પૂર્વ બાજુ ઓક્સિજન વધારે છે પશ્ચિમ બાજુ ઓછો છે. વાતાવરણ એક જ છે, એને મળતો જીવન રસ પણ એક જ છે, છતાં પણ પાકવાની મુદત જુદી જુદી છે. એટલું જ નહીં, એક જ ડાળી પણ તમે એમ કહી શકો કે ના ના થડમાંથી આવે છે પણ અમુક ડાળી જોરવાળી છે ખેંચી લે, જેમ પેલા પાણી ઓછું આવતા મોટર ના મૂકે પાણી ખેંચવાનું અંદર પ્લગમાં ઘોસીને મોટર મૂકે પોતાના ઘરે પાણી વધારે ખેંચી તો કે ના ના આ આ ડાળી બધો સેપ વધારે ખેંચી તો વાંધો નહીં. એક ડાળી પર પણ એક કેરી આજે આવશે પાકી, આજે કેરી ઉતારવા લાયક આજે થશે અને એ જ ડાળી પર 20 દિવસ પછી બીજી થશે. અને એવું પણ બને કે આજે ઉતારી અહીંયા હોય, અહીંયા આ બાજુ થડની દૂર હોય અને એના ડાળીના મૂળથી દૂર હોય અને 20 દિવસ વાળી પછી ઉતારી ડાળીના મૂળ પાસે છે તો એવું બને. એની ક્યાં વાત કરું, ડાળી પર બાજુ બાજુમાં એક જ જગ્યાએથી બે કેરી લટકતી દેખાતી હોય અને બંને કેરી એકબીજાને અડકેલી હોય પણ એક પહેલી પાકે ઉતારવા લાયક થાય અને બીજી ઉતારવા લાયક ન થાય, એવા સમય એક પહેલા ઉતારવા લાયક બની અને એક પછી, આવું કેમ થયું? એનો જવાબ માત્ર ને માત્ર ઈશ્વર પાસે છે. ફળ ક્યારે પાકશે એ ઈશ્વરને જ ખબર છે. ગીતાજીમાં કહ્યું છે ગહના કર્મણો ગતિ, કર્મની ગતિ એટલી ગહન છે કે ઈશ્વર સિવાય કોઈ જાણી શકે એમ નથી. આ ગહન ગતિ હોવાને લીધે અનાદિકાળથી કરેલા કર્મો અને કરતા આવીએ છે કર્મો એનું ફળ આજે મળશે, કાલે મળશે, આ અઠવાડિયે મળશે, આવતા અઠવાડિયે મળશે, આ મહિને મળશે, આવતા મહિને મળશે, આવતા વર્ષે મળશે, આવતા દશકમાં મળશે, આવતી સદીમાં મળશે, આવતા હજાર વર્ષ પછી, લાખો વર્ષ પછી, કોઈને ખબર નથી ક્યારે મને ફળ મળશે અને એ કર્મફળ ક્યાં મળશે, કયા સંજોગોમાં મળશે એ પણ આપણને કોઈને ખબર નથી. એ માત્ર ને માત્ર ઈશ્વર જાણે છે, કારણ કે ઈશ્વર સર્વજ્ઞ છે. સર્વજ્ઞ ઈશ્વરને જ ખબર છે. હવે જે કર્મફળો પાક્યા નથી, જે કર્મફળો હજુ બીજ રૂપે રહેલા છે, અવ્યક્ત રૂપે રહેલા છે, એ બધા કર્મફળોના સમૂહને સંચિત કહેવામાં આવે છે. સમ્યક ચિતમ અર્ચિતમ ઇતિ સંચિતમ, બહુ સારી રીતે ભેગું કરાયેલું છે, સારી રીતે આપણે ઉત્પન્ન કરેલું છે. ફરી પાછો કેરીનો દાખલો, પેલા નાના હતા તો ગાડું ભરીને કેરી લઈ લે, કાચી કેરી ઉપર માળિયામાં કે ભંડાકિયામાં પાકવા મૂક્યું હોય, કંતાનના કોથળા પર ઘાસ નાખીને નાખ્યું હોય અને નાના છોકરાઓનો રોજનો એ પ્રોજેક્ટ હોય, જાઓ છોકરા જોઈ આવો કેટલી પાકી અને પાકેલી જોવા જઈએ. આપ છોકરાને થોડી એક્સપર્ટીઝ આવી હોય, કલર જુએ ને સૂંઘે ને મૂકે ને કે વીજ લાવે ને કે આજે આજે
તમે રોજ છોકરા લાવે એની ઉપર પાછું બાનું સુપરવિઝન કે આ બે પાછી મૂકીએ જા, આ બે નથી પાકી. હવે રોજ કદાચ એક જ આંબામાંથી ઉતારી હોય, રોજ જે કોક દિવસ 10 પાકશે, કોક દિવસ 15 પાકશે, કોક દિવસ 18 પાકશે, કોક દિવસ 5 પાકશે. એ જમાનામાં ફ્રીજ નહોતા, એટલે રસ કાઢે બા કોક વાર ઓછો નીકળે અને કોક વાર વધારે નીકળે. મને હજુ યાદ છે, વધારે રસ થાય એટલે રસનો પાપડ બનાવે સનલાઇટમાં, જેથી ધેટ વોઝ અ પ્રિઝર્વેટિવ, સનલાઇટ બીકેમ અ પ્રિઝર્વેટિવ, કે એક બે દિવસ રખાય, ફ્રીઝ હતા નહીં અને પાપ ઓછો પડે. તો બા ધીસ આર ઓલ ટ્રેડ સિક્રેટ, એટલે એમાં દૂધ ને ખાંડ નાખીને વલાઈ દે, એટલે રસ વધી ગયો અને નાખી દે, બધાને રસ આપી દો, પૂરતો થઈ ગયો. અચાનક કે આજે મહેમાન આવવાના છે બાપુજી, કે તો આજે વધુ પાતળો કરો, વધુ દૂધ ના પણ ખાંડ નાખો, થઈ ગયો બરસ. હવે જો કોક દિવસ એક જ આંબાની કેરીઓ છે તો ખાટો રસ નીકળશે, સંખ્યા ઓછી વધતી હશે, રસ ખાટો મીઠો ખટમીઠો હશે, ગુણવત્તા પણ ઓછી વધતી હશે. કોક વાર જાડો અને કોક વાર પાતળો આવું નીકળે. આજે જે સપોઝ 300 નંગ છે કેરીના, 500 નંગ છે લેટસ, એમાંથી જે 15 કે 18 આજે પાકી ગઈ, 18 કેરી, એટલે 500 જે પડ્યા છે એમાંથી 18 પાક્યા અને બાકી રહ્યા જે 482 એ બધા સંચિત કહેવાય. 500 સંચિત હતા. હું ફરી યાદ અપાવું કે 500 નથી, સંચિત કેટલા છે? અનંત, અનાદિકાળથી છે. અને જે થોડું પાકી ગયું આજે એને કહેવામાં આવે પ્રારબ્ધ. અને ઘણી વાર ઘરે કોઈ કેરી વેચવા, અરે લઈ લો ને સાહેબ, બહુ સારો માલ છે, નામ લે તેમ પેલા કહે ઘરે કે ભાઈ અમારે જરૂર નથી, અમે તો અમારું નક્કી છે, કે ના ના લઈ લઈ લો, તો બીજી લીધી એને આગામી કહેવાય. કાચી કેરી ક્યાં નાખી? પેલા સમૂહમાં ભેગી કરી, 482 માં નાખી ભેગી, સંચિત વધાર્યા. હવે અનંતમાં થોડું વધારો તો કેટલું રહે? અનંત રહે. અનંતમાંથી થોડું પાકીને ઓછું થાય તો કેટલું રહે? અનંત રહે. એટલે સંચિત કર્મો કેટલા છે? કાયમ અનંત છે. એ જે આજે પાકી 18 કેરી, એ કેરીના સમૂહથી નક્કી થશે કે રસની ગુણવત્તા કેવી હશે, જાડો હશે, પાતળો હશે, મધ્યમ હશે, ખાટો હશે, મીઠો હશે, ખટમીઠો હશે, એની ગુણવત્તા બધું આધાર એ 18 ઉપર છે. એ 18 ને શું કહેવાય? પ્રારબ્ધ, પ્રારબ્ધ કર્મ. પ્રારબ્ધ એટલે શું? પ્રકર્ષેણ આરબ્ધમ ફલદાનાય પ્રવૃદ્ધમ ઇતિ પ્રારબ્ધમ. પ્રકર્ષેણ આરબ્ધમ ફલદાનાય પ્રવૃદ્ધમ ઇતિ પ્રારબ્ધમ. જે ફળ આપવા માટે શરૂ થઈ ગયું છે, બીજા શબ્દોમાં કહીએ તો જે પાકી ચૂક્યું છે, જે કર્મ ફળો ફ્રક્ટિફાય મેચ્યોર થયા. હવે જેમ મેં કહ્યું તેમ આજે જે કેરીનો સમૂહ પાક્યો એના પરથી રસની ગુણવત્તા નક્કી થાય, એમ જે કર્મ ફળોનો સમૂહ આજે પાક્યો એના પરથી જીવની યોનિ નક્કી થાય, એનું લિંગ નક્કી થાય, એના મા બાપ નક્કી થાય, એનો દેશકાળ નક્કી થાય, આ બધું પ્રારંભ છે. માણસ તરીકે જન્મશે કે ગાય તરીકે કે કૂતરા બિલાડા તરીકે કે દેવ તરીકે, અને એ જન્મની અંદર ક્યાં જન્મશે, આ ઘરમાં કે આ પેલા ઘરમાં, અરે પુરુષ તરીકે કે સ્ત્રી રૂપે, સ્ત્રીલિંગ રૂપે પુલ્લિંગ રૂપે, પછી આ મા બાપ જોડે કે પેલા મા બાપ જોડે, ઇન્ડિયામાં કે કેનેડામાં કે બ્રાઝિલમાં કે આફ્રિકામાં કે એમેઝોનમાં જંગલોમાં, યુ ડોન્ટ નો. એ બધું પ્રારબ્ધ.
હવે આગળ સાંભળો, અહીં શું કે છે, અનાદૌ ઇહ સંસાર, આ જ અનાદિ સંસાર છે. કેમ? સંચિત અનંત હોવાથી જેમ જેમ પાકતું જાય એમ એમ તમારે જન્મ ને મરણ લે ગ્રહણ કરવા પડે જીવાત્મા. અને જન્મ ને મરણ જેમ ગ્રહણ કરે, જન્મ મરણ એટલે સુખ દુઃખ, અને બીજા શબ્દોમાં કહીએ તો વધારે પડતું દુઃખ. જન્મ પહેલાય દુઃખ છે, જન્મ વખતે દુઃખ છે, બાળપણમાંય દુઃખ છે, યુવાનીમાંય દુઃખ છે, અને કે પ્રૌઢાવસ્થામાં દુઃખ છે, અને વૃદ્ધાવસ્થામાં તો નર્યું દુઃખ જ છે, એ દેખાય છે. એટલે જ આપણે એનાથી ડરતા હોય છે કે ભગવાન, લોકો કે આવું ને આવું મને ઉપાડ લે છે, આવું હાલતા ચાલતા હું મરી જાઉં એવું કરજે ભગવાન, ચાલતા ચાલતા મરી જવાય. ધીસ ઇઝ ઓલ દુઃખમ. સંસાર એટલે દુઃખાત્મ, નિરતિશય દુઃખ, નિરંતર દુઃખ. એનું કારણ સંચિત કર્મફળો છે. હવે જ્ઞાન થવાથી અથવા તો સમાધિ લાગવાથી, જ્ઞાન થવાથી અથવા તો શું થવાથી, સમાધિ લાગવાથી શું થાય છે? તો કે સર્વ સંચિત કર્મ ફળો નાશ પામે છે. વિલયમ યાંતિ, સંચિત અનેક અનંત કર્મ ફળો વિલયને પામે છે, નાશ પામે છે. કઈ રીતે? કર્મફળ કોના છે એ સમજો. ચૈતન્ય આત્માના, શુદ્ધ આત્માના કર્મફળ નથી, નથી આ શરીરના કર્મફળ. ભલે આપણે કહીએ કે શરીરને કર્મફળ લાગુ પડે છે, એનાય નથી, અહંકાર નથી, એટલે જીવાત્માના છે, જેને અંગ્રેજીમાં કહે ધેટ બિલોંગ ટુ ઇન્ડિવિજ્યુઆલિટી, જે અલ્પતાથી પીડાય છે, જે પોતાની જાતને પરિચ્છિન્ન માને છે, પોતાની જાતને નાનો ઝીણો માને છે. આપણા ગુજરાતમાં પહેલા નામ હતા ઝીણાભાઈ, અને એક બહુ મોટા મંત્રી થઈ ગયા ઝીણાભાઈ દરજી. એટલે ભાઈ ઝીણા તો બધા જ છે અને ઝીણી એ બધા છે, તમારે મોટા ભાઈ થવાની છે. હવે એક મોટા ભાઈ પાસે પારિભાષિક શબ્દ બની ગયો છે. મોટા ભાઈ એટલે પેલા દિલ્હી વાળા ભાઈ સમજો લોકો, અમિતભાઈ ને પેલા મોટા ભાઈ કે એ અર્થો નથી કેતો. મોટાભાઈ, મોટાભાઈ એટલે તમે મોટા જ છો. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, આ મોટાભાઈ. નામ પાડે ઝીણાભાઈ, એટલે ભાઈ ઝીણાભાઈ કઈક નામ ન પડે, કઈક હરખું નામ પાડો. પણ અમુક લોકો પેલા કચરા ઝાડુ વાળવા વાળા કઈક ભાઈ નથી અમારે ઓફિસમાં, એને પૂછ્યું બેન તારું નામ શું? તો કે લક્ષ્મી બેન. તારું નામ લક્ષ્મી કોણ પાડ્યું? તું રોજ પૈસા માંગુ, તારું નામ લક્ષ્મી પાડે? એટલે કઈક એના જન્માક્ષર તો જુઓ અને પછી નામ પાડો, કે એને અનુરૂપ તો નામ પાડો. ભીખાભાઈ, એટલે ભીખમાં સમ એમ ફની. એનીવે, એ જે અહંકાર છે એને એના બધા સંચિત કર્મો છે. હવે જ્ઞાન થતા અહંકારનો નાશ થાય છે, અને અહંકારનો નાશ થતા બધા જ કર્મ ફળોનો નાશ થાય છે. નાશ થાય છે એટલે કેવી રીતે નાશ થાય? તો કે એને પાકવાનું કેન્દ્ર શું હતું, કોના નામે પાકતા હતા? એ નામ વાળો માણસ જ નથી રહ્યો. હમણાં જ વચ્ચે કઈક છાપવામાં આવ્યું હતું તો કે 8,00,00,000 કરોડ રૂપિયા બેંકમાં આટલા વર્ષોથી બિનવારસી પડે છે. લોકો ખાતું ખોલાવે, પૈસા મૂક્યા હોય અને પછી ભૂલી ગયા. આ લોકોએ પેલી ફિક્સ ડિપોઝિટ હંતાડેલી હોય, બે નંબરની, પહેલા તો બધું હાલતું એ ફિક્સ ડિપોઝિટ રાખી, એ ફિક્સ ડિપોઝિટ રાખી હોય અને
એના એ ફિક્સ ડિપોઝિટ કોઈને કહ્યું ના હોય, અચાનક ગુજરી જાય, બેંક વાળાને ખબર જ ના હોય કે આ ગુજરી ગયો. અને કેટલા વર્ષોથી 40-50 વર્ષથી એ પૈસા બોલતા. મને એવું લાગે છે કે વાહ, સરકાર થોડા વખત પછી કહેશે કે ભાઈ કે ભાઈ 1970 પહેલાના જે ખાતાઓ ડેટ પડ્યા છે, જે વાપર્યા નથી અને એના પૈસા પડ્યા છે, જેના હોય એ ક્લેમ કરી લેજો, નહીં તો અમે જમા કાર્ડ લઈ લઈશું. સરકાર લઈ લે, કેમ? એનો હકદાર રહ્યો નથી. ઘણા બધા બેંક ખાતા હોય, આવી રીતે લોન લીધી હોય માણસ, અને લોન લીધેલો માણસ મરી ગયો, ગુમનામ થઈ ગયો, તો બેંક ભરપાઈ કરવી પડે, સમષ્ટિમાં જતું રહે. એમ પુણ્ય ને પાપ એના સમષ્ટિમાં જતા રહે છે, એના ઉપર પાકતા નથી. એ માણસને પુણ્ય પાપ લાગુ પડતા નથી. એટલે ગીતાજીમાં બહુ સરસ દ્રષ્ટાંત આપે છે. 4th અધ્યાયમાં ભગવાન કહે છે, એથૈ ધામસી સમિદ્ધોગ્નિ ભસ્મસાત કુરુતે અર્જુન, જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કુરુતે તથા. ખૂબ પ્રજ્વલિત અગ્નિ હોય, એમાં કેટલી વસ્તુ તમે નાખી હોય, લાકડા ને પ્લાસ્ટિક ને બધું કેટલું તમે આમ ઘણી વાર કચરો બાળે તો આપણને થાય, અનેક પ્રકારના લાકડા હોય, ચાલો ખૂબ પ્રજ્વલિત અગ્નિ ની અંદર આ બધા લાકડા શું થાય, યથૈ ધામસો સમિદ્ધ અગ્નિ સમ્યક ઇદ્ધ પ્રજ્વલિત અગ્નિ ભસ્મસાત કુરુતે અર્જુન, બધાને શું બનાવી દે છે, બધાનો ભસ્મ વિભૂતિ કરનાર. એવરીથિંગ ઇઝ રિડ્યુસ ટુ એશિસ, અનડિફરન્શિયેટેડ, ખબર ના પડે આ શેની રાખ શું છે, બધું પૂરું થઈ ગયું. એમ જ્ઞાન રૂપી અગ્નિ, જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કૃતે તથા, જ્ઞાન રૂપી અગ્નિ બધા કર્મ ફળોને ભસ્મસાત કરે છે. કઈ રીતે કરે છે? શંકરાચાર્યજી આગળ સમજાવવા કહે છે દ્રષ્ટાંત. દગ્ધ બીજવત નિર્બીજમ કરો, કોઈ પણ બીજ હોય ને એને તમે શેકી નાખો ને, એટલે એમાંથી બીજમાંથી અંકુર ફૂટવાની શક્તિનો નાશ થઈ જાય. એમ બધા કર્મ ફળો જ્ઞાનરૂપી અગ્નિમાં જાણે કે શેકાઈ ગયા. ખરેખર કર્મ ફળો શેકાતા નથી, અહંકાર શેકાઈને બળી ગયો, એટલે કોઈ કર્મફળ હવે એને લાગુ પડતા નથી, કોઈ કર્મફળ એને આવતા નથી. આનું નામ શું થયું? સંચિત કર્મનો ક્ષય થાય. યે સંસારે અના કર્મ કોટયઃ સંચિતાઃ, અનંત સંચિત કર્મો જે રહ્યા હોય અનેન વિલયમ યાન્તિ, આને લીધે બધા નાશ પામે છે. સંપૂર્ણ કર્મફળો નાશ પામી જાય છે તો પછી જ્ઞાન થવા પછી જ્ઞાની પુરુષ તરત મરી જ જવા જોઈએ? એવું નથી થતું. કેમ? જે પ્રારબ્ધ છે, પાકવાનું શરૂ થઈ ગયું, એ ચાલુ રહેશે. જ્યાં સુધી પ્રારબ્ધનો ક્ષય ના થાય ત્યાં સુધી એ જ્ઞાની હોવા છતાં પણ, બ્રહ્મ સ્વરૂપ હોવા છતાં પણ, બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી એવું બન્યા હોવા છતાં પણ એ શરીરમાં દેખાયા કરશે. તો શાસ્ત્ર સ્વીકારે છે પ્રારબ્ધ કર્મણા ક્ષયિત નાશ, પ્રારબ્ધ કર્મનો નાશ ક્ષયથી જ, કર્મફળનો ક્ષય થાય ત્યારે પ્રારબ્ધ નાશ પામશે. અને પછી કહે છે શુદ્ધો ધર્મો વિવર્ધતે, શુદ્ધ ધર્મ એટલે પુણ્ય, ધર્મ શબ્દ અહીંયા પુણ્યના અર્થમાં છે, શુદ્ધ પુણ્યની વૃદ્ધિ થાય છે સમાધિથી, નાનીના કર્મોથી. હવે પ્રશ્ન થવો જોઈએ, તમે જ હમણાં કહ્યું સ્વામીજી પુણ્ય ને પાપ ધર્મ ને અધર્મ કોના છે? તો કે અહંકારના છે, કરતાના છે, અહંકારે આ બધું ઊભું કર્યું છે. અને હમણાં જ તમે પાછું એમ કહ્યું કે અહંકારનો નાશ થઈ જાય છે તો પછી પુણ્ય ને પાપનો ઉત્પત્તિ ક્યાંથી થવાની?
નવા પુણ્ય પાપ ક્યાંથી આવવાના? અને તમે કહો છો નવા ખાલી પુણ્ય જ વધે, એવું કેવી રીતે બને? સંસારની અંદર ગમે તે કર્મ કરો એમાં કઈક પાપ તો રહેલું જ છે. થોડું યજ્ઞ કરો તો લાકડા બાળીને ધુમાડો કરીને જે જીવાણુ મરે પાપ તો છે જ, ઝાડ પરથી કાપ્યાનું પાપ છે જ, દરેક કર્મનું આવું ફળ છે જ, દુઃખ મિશ્રિત પાપ મિશ્રિત કઈક તો હોય જ. એવું તમે શેના પરથી કહી શકો કે એના પુણ્ય જ ખાલી વધે છે? એના એડજેક્ટિવ જુઓ, એક વિશેષણ વાપર્યું છે. શું વિશેષણ વાપર્યું છે? શુદ્ધો ધર્મો વિવર્ત, એટલે કે છે શુદ્ધ પુણ્યની વૃદ્ધિ થાય છે. એટલે શું? એના કર્મથી જે પુણ્ય ઉત્પન્ન થાય છે, શુદ્ધ ધર્મની વૃદ્ધિ થાય છે, પુણ્યની ઉત્પત્તિ થાય છે. કયા પુણ્યની? તો કે શુદ્ધ પુણ્ય. શુદ્ધ એટલે શું? બંધનકારી પુણ્ય નથી, કારણ કે કર્તૃત્વ નથી. જ્ઞાની પુરુષ હોવાને લીધે, એક પૂર્ણતાને પામેલા હોવાને લીધે, એમના કોઈ કર્મો બીજાને હાનિકારક નહીં હોય. અને જે કઈ નાની મોટી હાનિ થતી હશે એમાં પણ શુદ્ધ ભાવનાને ફળીભૂત થવા માટેની થયેલી હાનિ છે. જેમ કહીએ ને કે કોઈ માણસ પોતે એક હોસ્પિટલ બાંધે, ડોક્ટર હોસ્પિટલ બાંધે, અને સ્વામી શિવાનંદજી હોસ્પિટલ બાંધે. પેલો માણસ હોસ્પિટલ પોતાના સ્વ માટે બાંધે છે, સ્વની વૃદ્ધિ માટે બાંધે છે, અને મહાત્મા સમાજ કલ્યાણ માટે, લોક સંગ્રહ માટે બાંધે છે. એટલે હોસ્પિટલનો પાયો ખોદીએ અને મકાન બનાવીએ અને ખોદકામમાં જે જીવાણુ મળ્યા એ પુણ્યકર્મના ભાગ રૂપે છે, નિષ્કામ પુણ્યના ભાગ રૂપે છે. એટલે શુદ્ધો ધર્મો વિવર્ધતે, એનો અર્થ એવો કે એમનું જીવન નિષ્કામ કર્મફળમય છે. અને એ પુણ્ય ક્યાં જશે? તો હવે પાછો પ્રશ્ન થાય, મેં હમણાં જ કહ્યું કે સમષ્ટિમાં ભળી જાય પાપ અને પુણ્ય, સરકારમાં ભળી જાય, બેંકમાં ક્રેડિટ ડેબિટ જે અનક્લેમ્ડ હોય, જેનો કોઈ માંગણી ના કરતી હોય, કોઈ અધિકારી ના આવ્યો હોય, એ જતા રહે, એમાં અહીંયા ક્યાં જાય? તો કે અહીંયા મુંડકો ઉપનિષદમાં લખ્યું છે, આપણે આવશે અંગ્રેજીમાં જે ક્લાસ ભરે છે એમાં ત્રીજા મુંડકના પહેલા અખંડ અધ્યાયમાં છે, દસમો મંત્ર છે. તસ્માદ ભૂતિકામહ યર્ચયેત આત્મજ્ઞાનિનો, જે ઉપનિષદમાં બીજા ઉપનિષદમાં છે, એ જ્ઞાનિનમ સ્તુવંતિ અર્ચયંતિ તાન પ્રતિ જ્ઞાની કૃતાની પુણ્યકર્માણી સત્કર્માણી ગચ્છંતિ. મહાપુરુષની સેવા કરે, એમની સ્તુતિ કરે, એના પ્રતિ એને એમનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને એટલા માટે આપણે ત્યાં કહું, સંતોની સેવા કર, મહાત્માઓની સેવા કર. એમને જરૂર છે કે નહીં આપણે ન જોવાના, આપણે સેવા કરવી. એટલે એમ કઈ ટાંટિયા દબાવવા નહીં બેસવાના, દબાઈ દબાઈને દુખાડે કરે, તમારે જરૂર ના, મારે દબાવવા છે ને એમ કઈ પગ દુખાડે. એ જે કઈ સામાજિક કાર્ય કરતા હોય એમાં આપણે જોવાનું નથી કે ભાઈ એમને આમાં પૈસાની જરૂર છે કે નહીં, રૂમની જરૂર છે કે નહીં, ગાયની જરૂર છે કે નહીં, મારે આપવી જ આપી દેવું. આપણે વિશ્લેષક બનવાની જરૂર નથી. એવું જયારે કરીએ ત્યારે જ્ઞાની પુરુષ દ્વારા થતા સમાજ ઉપયોગી, સમાજ કલ્યાણના કર્મો, લોકસંગ્રહના કર્મો, જે પુણ્ય કર્મો છે, એનું ફળ એ સેવકને મળતું હોય છે. શુદ્ધો ધર્મો વિવર્ધતે. અને પછી આગળ સમાધિની ચર્ચા કરે છે, હજુ વધુ આપણે આવતા સોમવારે જોઈશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાધાય પૂર્ણમેવાવશિષ્યતે.
ओम शांति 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 ही हरि ओम श्री गुरुभ्यो नमः हरि ओम। आवता सोमवार।